નજર કરીએ મુખ્ય સમાચારો પર. The MPC decided by a majority of 5 members out of 6 to increase the policy repo rate by 35 basis points to 6.25% with immediate effect. આરબીઆઈએ પોલિસી રેટ 5.90% 35 બેઝિસ પોઇન્ટ્સ વધારીને 6.25% કરાયો. તો સાથે જ FY23 જીડીપી ગ્રોથનો અંદાજ 7% ઘટાડીને 6.8% કર્યો. તો FY23 સીપીઆઈ ઇન્ફ્લેશન અનુમાન 6.7 પર યથાવત રાખ્યું. ક્રેડિટ પોલિસી બાદ બજારમાં આવ્યો ઘટાડો. નિફ્ટીએ તોડ્યા 18,600ના સ્તર. તો બેંક નિફ્ટીમાં પણ 100 પોઈન્ટથી વધારેનું દબાણ. મિડ કેપ ઇન્ડેક્સમાં સૌથી વધારે 0.5%થી વધારેનું દબાણ. બજારમાં એફએમસીજી ઇન્ડેક્સમાં જોવા મળી રહી છે સારી તેજી. ઇન્ડેક્સ 0.5% ઉપર લગભગ 1%ની તેજી સાથે HUL નિફ્ટીનો ટોપ ગેઇનર્સમાં થયો શામેલ. તો આઈટી, ઓટો, મેટલ સેક્ટરમાં વેચવાલી. અને કાચા તેલના ભાવમાં આવેલા ઘટાડાને કારણે OMCs શેર્સમાં વધી ખરીદદારી. લગભગ 2%ની તેજી સાથે BPCL બન્યો નિફ્ટીનો ટોપ ગેઇનર. તો HPCL, IOCમાં સારી તેજી. અને ગુડ મોર્નિંગ. આપણે દર્શકોના પ્રશ્નોના ઉત્તર સાથે શરૂઆત કરીએ એ પહેલા સમય છે માર્કેટ પર નજર કરી લઈએ. જે રીતે એક અનુમાન મુજબ આરબીઆઈ દ્વારા પોલિસી જાહેર કરવામાં આવી છે, ત્યારબાદ માર્કેટમાં ઘટાડો જોઈ રહ્યા છીએ આપણે. નિફ્ટીના લેવલ્સ જોઈ લઈએ. 18,580ની આસપાસના સ્તર આપણે જે જોઈ રહ્યા છીએ. નિફ્ટીમાં 5%ના દબાણ સાથેનો કારોબાર. સેન્સેક્સમાં પણ અત્યારે આપણે ઘટાડા સાથે જ લગભગ 250 અંકનો ઘટાડો સેન્સેક્સ પણ બતાવી રહ્યું છે. નજર કરીએ હવે મિડકેપ ઇન્ડેક્સ પર. 150 અંકના ઘટાડા સાથે મિડકેપ અત્યારે લગભગ 0.5%નું દબાણ બતાવી રહ્યું છે. નિફ્ટી બેંક પર નજર કરી લઈએ. પોલિસી બાદ અને પહેલા જેના પર નજર હતી તો નિફ્ટી બેંક પણ અત્યારે 100 અંકના દબાણ સાથે 43,027ના સ્તરની આસપાસ નિફ્ટી બેંકમાં કારોબાર. માર્કેટ બ્રેક જોઈ લઈએ. નેગેટિવ છે અત્યારે 1746 ઘટનારા શેર્સ છે. એની સામે માત્ર 1,077 શેર્સ છે NSE પર કે જે અત્યારે વધારા સાથે કારોબાર કરી રહ્યા છે. નજર એ કરી લઈએ કે કયા સ્ટોક્સ અત્યારે માર્કેટ પર દબાણ બનાવી રહ્યા છે. સૌથી પહેલા નિફ્ટીના ટોપ લૂઝર્સ જોઈ લઈએ. બજાજ ફિનસર્વ સૌથી વધારે આજે શરૂઆતના સેશન્સમાં જ આપણે જોયું હતું ઘટાડો જોવા મળ્યો હતો. 2.25%ની આસપાસ બજાજ ફિનસર્વમાં ઘટાડો. NTPC લગભગ 0.5% નીચે. ટાટા મોટર્સ, ઇન્ડસઇન્ડ બેંક, હીરો મોટોકોર્પ, સન ફાર્મા, HCL ટેક તમામ કાઉન્ટર્સ છે ઘટાડા સાથે કારોબાર આપણે એમાં જોઈ રહ્યા છીએ. વધનારા શેર્સ તરફ પણ નજર કરવી જોઈએ. BPCL અત્યારે સપોર્ટ કરી રહ્યું છે માર્કેટને 0.2%ના એક તેજીની સાથે. ત્યારબાદ L&T, HUL, એશિયન પેઇન્ટ્સ, ઇન્ફોસિસ, ITC, નેસ્લે ઇન્ડિયા અગેન FMCG કાઉન્ટર્સ છે આજે કે માર્કેટને સપોર્ટ કરતા આપણે જોઈ રહ્યા છીએ આ તમામ કાઉન્ટર્સ. આગળ વધી હવે દર્શકોના પ્રશ્નોના ઉત્તર આપવા માટે આજે આપણી સાથે જોડાયા છે જીઓજીત ફિનાન્શિયલ સર્વિસીસના ગૌરાંગ શાહ અને સાથે ચોઇસ બ્રોકિંગના કુનાલ પરાર. આ બંનેનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ ગૌરાંગજી. આપણી સાથે શરૂઆત કરીએ. સૌથી પહેલાં તો એક ક્રેડિટ પોલિસી પર મત લઈએ. જે રીતે ગવર્નર સરની સ્પીચમાં આપણે જાણ્યું કે એમણે કહ્યું કે માર્કેટ ગ્લોબલ જે કંઈ પણ પરિસ્થિતિ છે એ કોઈ પણ માટે અત્યારે ખાસ કરીને માર્કેટ હાલ તો તૈયાર છે અને એક માર્કેટની એક અનુમાન મુજબની જ આપણે પોલિસી કહી શકીએ. છતાં પણ એમની સ્પીચમાં એમ પણ એમણે કહ્યું છે કે ગ્લોબલ સ્લોડાઉન છતાં ભારત જે છે ફાસ્ટેસ્ટ ગ્રોઈંગ ઇકોનોમી છે એમનું કહેવું છે 6.28%ની સાથે. તો ઓવરઓલ પોલિસીને કઈ રીતે આપ ડિકોડ કરો છો? ઘણો આભાર ચાંદની અને આપના સૌને શુભ પ્રભાત મારી તરફથી. તો અનુમાન મુજબ મારા ખ્યાલથી જે વૃદ્ધિ થવાની હતી એ વૃદ્ધિ આવી છે જે અનુમાન બજારને હતું. 0.35ની વૃદ્ધિ વ્યાજ દરોમાં કરી છે. અને ટિપ્પણીઓ આપણે ગવર્નર સાહેબની સાંભળી. એમને એ બી જણાવ્યું કે આપણે ત્યાં જે વિકાસ દર છે છેલ્લા 3 મહિનામાં મોંઘવારીના જે નીચલા સ્તર જોયા છે એ એક સકારાત્મક વાત છે. એની સામે વિદેશોમાં મોંઘવારી ઉપરની તરફ છે, વિકાસ દર ત્યાં આગળ નીચે આવી છે અને એના કારણે કદાચ ચિંતાઓ છે અને એ કારણને લઈને પણ કદાચ આપણી અર્થવ્યવસ્થા પર થોડી ઘણી અસર આપણે જોઈ શકીએ છીએ. પણ એકંદરે જે અનુમાન છે મોંઘવારી મારા ખ્યાલથી લગભગ 6.5-7%ની આસપાસ 6.5 અને 6%ની આસપાસ આવનારા 3 થી 4 મહિનામાં નીચે આવે એવું અનુમાન છે. શેર બજારમાં તમે જોવા જાવ તો
ડિસેમ્બરના પહેલા અઠવાડિયામાં આપણે એક સર્વોચ્ચમ સ્તર સેન્સેક્સ અને નિફ્ટીમાં બનાવ્યો અને ત્યારબાદ થોડું ઘણું કન્સોલિડેશન પ્રોફિટ બુકિંગ. રૂપિયાનું સ્તર બી જે મારા ખ્યાલથી છેલ્લા મહિના 2 મહિના પહેલા હતું એની સામે થોડી ઘણી મજબૂતી છે. કાચા તેલના ભાવ $81 $82 આસપાસ બ્રેન્ટ છે. મારા ખ્યાલથી લગભગ $80 નીચે તમને નાઇમેક્સના ભાવ આપણે જોઈ રહ્યા છે. તો આ જે બધા ઘટનાક્રમ છે અને આ જે બધા અંદેશાઓ છે એ ભારત દેશ માટે એક મજબૂતીની દિશા આપણને દર્શાવી રહ્યા છે. અને મારા ખ્યાલથી બહુ વધારે પડતી ચિંતા કરવા જેવી વાત નથી. આ એક વાત અલગ છે કે આપણે એક સર્વોચ્ચમ સ્તર બહાર આવ્યો અને પછી આપણે થોડું ઘણું કન્સોલિડેટ થઈ રહ્યા છે. અને આ અભિપ્રાય અઠવાડિયાના શરૂઆતમાં સોમવારે જ આપણા ચેનલ પર વાત કરતા મેં કીધેલું કે કદાચ થોડું ઘણું કન્સોલિડેટ થાય અહીંયા બજાર, એ બજારની સેહત માટે સારું છે અને ઘટાડો આવે તો ખરીદારીની તક છે. અહીંયાથી બહુ મોટું કરેક્શન નીચેની તરફ આપણને જોવા મળે હાલના જે ઘટનાક્રમ આપણી સામે છે એને ધ્યાનમાં રાખતા મને લાગે છે કે થોડું ઘણું કરેક્શન આવી શકે છે. બહુ મોટા કરેક્શનની આશંકા હમણાં ઓછી છે અને ઘટાડે સારી સક્ષમ મજબૂત કંપનીઓમાં રોકાણની ભલામણ છે. ઓકે, તો ઘટાડે ખરીદી હજી પણ ચાલુ રાખવાની છે. આવા કોન્સોલિડેશન ફેઝિસ આવે તો એક ઓપોર્ચ્યુનિટી આપણને મળતી હોય છે કે આપણે રોકાણ કરીએ. અને સાથે જ આપણી સાથે ચોઇસ બ્રોકિંગના કુનાલ પરાર પણ જોડાયા છે. કુનાલ, ગુડ મોર્નિંગ. ઓલ્ધો એક્સપેક્ટેડ લાઇન્સ પર આરબીઆઈ પોલિસી આવી છે તો પણ માર્કેટ આજે થોડું દબાણમાં જ છે. મે બી માર્કેટ હવે ડાયજેસ્ટ કરી રહ્યું છે કે આ પોલિસી આવી ગઈ છે, પણ ઓલ્ધો આપણે 35 બેઝિસ પોઈન્ટની એક અપેક્ષા રાખી જ રહ્યા હતા અને એવું પણ નહોતું કે આપણે આ કદાચ લાસ્ટ સાયકલ હોઈ શકે, કારણ કે આપણે ગ્લોબલ સિચ્યુએશન પણ જોવાની છે અને મે બી એટલે જ આ સ્ટાન્સ ચાલુ રાખ્યો છે કે આપણે નેક્સ્ટ ટાઈમમાં બી કદાચ એક સાયકલ જોઈ શકીએ હજી રેટ હાઇકની. પણ કઈ રીતે માર્કેટને તમે આજે જોઈ રહ્યા છો? કારણ કે આજે આપણે એક થોડુંક દબાણ વાળો કારોબાર જોયો છે અને લાસ્ટ 2 દિવસથી બિકોઝ અપેક્ષા હતી કે આરબીઆઈની શું પોલિસી આવશે. કયા હવે સપોર્ટ લેવલ્સ તમે જોઈ રહ્યા છો? વેલ, ગુડ મોર્નિંગ સૌથી પહેલા આપણા દર્શક મિત્રોને. એન્ડ યસ, સારી એવી વોલેટિલિટી આપણને આરબીઆઈની પોલિસી અનાઉન્સ થયાના પછી આપણને જોવા મળી છે. અત્યારે આ લેવલ પર સપોર્ટની વાત કરીએ, અત્યારે 18,577 પાસે નિફ્ટી ટ્રેડ કરી રહી છે. એન્ડ નીચે સપોર્ટ જોવા જઈએ ને તો 18,550 થી લઈને 18,530, 18,550, 18,530, એટલે કે 18,550 18,530 અત્યારે આ એક સપોર્ટ ઝોન મને જોવા મળી રહ્યો છે. અત્યારે 18,575 પાસે નિફ્ટી ટ્રેડ કરી રહી છે. વ્યૂ અત્યારે સાઇડવેઝનો બની રહ્યો છે ટાઈમિંગ માટે. 30-40 પોઈન્ટની વખત કરેક્શન આવવા દો આપણે જે લેવલ કીધા છે એ લેવલ સુધીનું. અને હું કહીશ કે જો એ લેવલ અચીવ થાય છે, એ લેવલ જો આપણને અટેન્ડ થતા જોવા મળી શકે છે તો આપણે પોઝિશન લોંગ કરીને ચાલીશું. એન્ડ અગેન ઉપરમાં મને એવું લાગે છે કે 18,650 18,670 સુધીના લેવલ આપણે નિફ્ટી બતાવવા માટે સક્ષમ છે. તો વેઇટ કરો 18,530 સુધીના લેવલ સુધી. અને મેં જે લેવલ અત્યારે નિફ્ટીના આપ્યા છે સ્પોટ લેવલ છે, તો સ્પોટના હિસાબે આપણે ફ્યુચરમાં ટ્રેડિંગ કરીને ચાલીશું. બેંક નિફ્ટી કેવી રીતે લાગે આપને? વેલ, જ્યાં સુધી બેંક નિફ્ટીની વાત કરીએ, એન્ડ બેંક નિફ્ટી અત્યારે જે પ્રમાણે ટ્રેડ કરી રહી છે, અત્યારે સ્પોટ 43,040 પાસે ટ્રેડ કરતી આપણને જોવા મળી રહી છે. એન્ડ જે વ્યૂ બની રહ્યો છે બેંક નિફ્ટી માટે પર્ટિક્યુલરલી એ બાય સાઇડનો અત્યારે બની રહ્યો છે. એક ઘણો સારો સપોર્ટ, મલ્ટિપલ સપોર્ટ અત્યારે જોવા જઈએ ને તો 42,900 પાસે આપણને આવતો જોવા મળી રહ્યો છે. એન્ડ જે વ્યૂ બની રહ્યો છે, હું કહીશ કે પ્રેઝન્ટ લેવલથી જ આપણે ખરીદારી કરીને ચાલીશું. એટલે આપણા દર્શક મિત્રોને હું આ લેવલ પર જરૂર કહીશ કે બેંક નિફ્ટી ખરીદી કરીને ચાલો. 43,040 પાસે અત્યારે બેંક નિફ્ટી બેંક નિફ્ટી સ્પોટ અત્યારે ટ્રેડ કરતી જોવા મળી રહી છે. નીચેમાં 42,900 આપણે એક એસએલ મેન્ટેન કરીશું. ટાર્ગેટ ઉપરમાં જોવા જઈએ તો પ્રેઝન્ટ લેવલથી ઉપરમાં આપણને 43,150 ઇમિડિયેટ બેઝિસ પર જોવા મળી શકે છે. 43,150 અને એ જો બ્રેક કરે છે તો ઉપરમાં 43,320 નો ટાર્ગેટ પણ આપણને આજના દિવસમાં જોવા મળી શકે. એ મોમેન્ટમ અત્યારે હાલ પૂરતી મને જોવા મળી રહી છે. તો બાય કરીને ચાલવાનું છે બેંક નિફ્ટી 42,900 ના એસએલ ની સાથે. નિફ્ટી બેંક ખરીદારી કરીને ચાલો 42,900ના સ્ટોપ લોસ સાથે અને 43,150 43,320ના લક્ષ્યાંક બની શકે છે. નિફ્ટી બેંક પર તમને એક સલાહ મળી રહી છે અને સાથે નિફ્ટી પણ તમને ઉપરની તરફ 18,650 થી 670ના લેવલ્સ બતાવી શકે છે. એક ટેકનિકલ સલાહ. એ સાથે જ સમય થયો છે બજાર હેલ્પલાઇન પર લઈએ એક બ્રેક અને બ્રેક બાદ દર્શકોની ક્વેરીઝ સાથે કરીશું શરૂઆત.
સ્વાગત છે એકવાર ફરી બજાર હેલ્પલાઇન પર આપનું અને ગૌરાંગ શાહ કુનાલ પરાર આપણી સાથે જોડાયેલા છે. દર્શકોના પ્રશ્નોના સમાધાન આપણે હવે શરૂ કરીએ પ્રશ્નો સાથે. તો જે પહેલો સવાલ આવેલો છે અહીંયાથી પિયુષ માલવિયા. સવાલ છે એમનો, અત્યારે એક આઈઓબીના કાઉન્ટર પર 3000 શેર્સ છે એમની પાસે. અહીંયા ખાસ કરીને એમણે જે ડિટેલ્સ આપી છે 24ના ભાવની ખરીદદારી છે અહીંયાથી ઇન્ડિયન ઓવરસીઝ બેંક પર. ગૌરાંગજી, એમનો વ્યૂ 1 થી 3 વર્ષ માટેનો બની રહ્યો છે. આઈઓબીના કાઉન્ટર પર સલાહ આપશો, શું કરવું જોઈએ આગળ? સરકારી બેંકોમાં અમારી જે પાયાના મતે ભલામણ છે એ 3 કે 4 બેંકો સુધી સીમિત છે અને ત્યાં આગળ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા, બેંક ઓફ બરોડા, કેનરા બેંક, બેંક ઓફ ઇન્ડિયા અને ઇન્ડિયન બેંક. તકલીફ નાની સરકારી બેંકો સાથે એ છે કે પરિણામ એકાદ ત્રૈમાસિકના સારા આવે છે ને વળી પાછા બાકીના ત્રૈમાસિક પરિણામમાં અપેક્ષાની નીચે પરિણામ આવે છે અને એના કારણે તમે નીચલી સપાટી જુઓ છો. જો પરિવર્તન કરવા માંગતા હોય દર્શક મિત્ર અથવા તો રોકાણકાર, તો આ 4 બેંકમાંથી કોઈ બી એક બેંક પસંદ કરી શકે છે. પાયાના મતે ભલામણ છે નહીં એટલે વિશેષ રૂપમાં ટિપ્પણી નહીં કરી શકું. પીએસયુ સેગમેન્ટમાં બીજી પણ ઘણી બેંક્સ છે ને ઇન્ડિયન બેંક હોય, એસબીઆઈ હોય, એના તરફ પણ તમે નજર કરી શકો છો. નેક્સ્ટ સવાલ જે આવી રહ્યો છે કુનાલ, એ આવી રહ્યો છે અશ્વિની શર્મા ટકુનો અદાની પોર્ટના કાઉન્ટર પર 850ના ભાવે 50 કાઉન્ટર્સ લીધા છે. શું કરવું જોઈએ પૂછી રહ્યા છે. ટાઈમ ફ્રેમ નથી લખ્યો તો આપણે એક શોર્ટ ટર્મ ટેકનિકલ વ્યૂ લઈ લઈએ. 850ના પ્રાઇસ પર પોઝિશન લોંગ કરી છે. ઓકે, એન્ડ અત્યારે આ લેવલ પર જોવા જઈએ તો મોમેન્ટમ અપસાઇડની જ છે. વ્યૂ આપણે પોઝિટિવ સાઇડનો જ અત્યારે રાખીશું. અત્યારે 891 પાસે કાઉન્ટર ટ્રેડ કરી રહ્યું છે. હું ક્લિયર કટ લેવલની વાત કરી લઉં. અત્યારે 891 પાસે ચાલી રહ્યું છે. આપણે 880નો એક એસએલ મેન્ટેન કરીને આમાં ચાલીશું. એન્ડ ઉપરના ટાર્ગેટની વાત કરું, જે મોમેન્ટમ અને ઉપરના લેવલની તરફ જોવા મળી રહી છે, એમાં પહેલું લેવલ 925નું છે અને 925 જો બ્રેક કરે છે તો 975 975 સુધીના લેવલ પણ આપણે જોવા મળી શકે છે. તો પોઝિશનને હોલ્ડ કરીને ચાલો 880ના ટ્રેલ એસએલની સાથે. ઓકે, 880ના એક ટ્રેલ સ્ટોપ લોસને તમારે ધ્યાનમાં રાખવાનું છે. 925 to 975 ના લક્ષ્યાંક મળી શકે છે. હોલ્ડ કરીને ચાલો. અદાની પોર્ટના કાઉન્ટર પર એક આ સલાહ આવી રહી છે. સાથે જ બીજો સવાલ લઈએ અહીંયાથી, એ શોર્ટ ટર્મ વ્યૂ માટેનો છે કુનાલ. પવન પટેલનો સવાલ છે. બેંક ઓફ બરોડાના કાઉન્ટર પર એમનો સવાલ આવી રહ્યો છે અહીંયાથી. એમને જો અગર ખરીદદારી કરવી હોય તો કયા લેવલ્સ પર, કયા પ્રાઇસ પર કરી શકાય અને એક્ઝિટ કરવી હોય તો કયા પ્રાઇસ પર ને કયા લેવલ્સ પર કરી શકાય? સલાહ જોઈએ છે બેંક ઓફ બરોડા પર. વેલ 176 પાસે અત્યારે કાઉન્ટર ટ્રેડ કરી રહ્યું છે એન્ડ લાઇકલી ચાન્સીસ છે કે સારી મોમેન્ટમ આપણને આવનારા દિવસોમાં પણ આ કાઉન્ટરમાં જોવા મળી શકે, જે પ્રમાણે અત્યારે મોમેન્ટમ છે. ક્લિયર કટ લેવલની વાત કરું તો પ્રેઝન્ટ લેવલ પર જ ખરીદારી કરીને ચાલવાનું છે. 176 રૂપિયા પાસે કાઉન્ટર ટ્રેડ કરી રહ્યું છે. 176 પાસે ફરી ખરીદારી કરીને ચાલો. નીચે જે એસએલ અત્યારે આપણને જોવા મળી રહ્યો છે, સ્ટ્રીક એસએલ મેન્ટેન કરવાનો છે 164, 164 પાસે એસએલ મેન્ટેન કરવાનો છે, 176 પાસે બાય કરવાનું છે. ટાર્ગેટની વાત કરી લઈએ, ઇમિડિયેટ ટાર્ગેટ મને એ 185 નો જોવા મળી રહ્યો છે. 185 નો ઇમિડિયેટ ટાર્ગેટ છે અને એ જો હર્ડલ ક્રોસ કરે છે તો ઉપરમાં 200 રૂપિયા સુધીની પણ મોમેન્ટમ આપણને બેંક ઓફ બરોડા બતાવી શકે છે. એટલે કે 13 થી 14% સુધીની પણ મોમેન્ટમ આપણને કાઉન્ટર બતાવવા માટે સક્ષમ છે પ્રેઝન્ટ લેવલથી. બાય કરો 164 ના એસએલ ની સાથે. ઓકે, તો બાય કરવાની તમને સલાહ મળી રહી છે બેંક ઓફ બરોડામાં. સાથે જ ગૌરાંગ, ગુડ મોર્નિંગ. અને આજે આપણે જોયું કે એચડીએફસી એએમસીમાં આપણે સ્ટેક સેલની વાત સામે આવી છે. અબર્ડન ઇન્વેસ્ટમેન્ટ તરફથી જે ઇનિશિયલ પ્રમોટર હતા અને નિયરલી 10-10% ફૂલ એમનો સ્ટેક સેલ કરશે અને સ્ટેક સેલ બાદ ઓફકોર્સ એમની કોઈ બી કેપેસિટીમાં એમનો હોલ્ડ નહીં રહે એચડીએફસી મ્યુચ્યુઅલ ફંડમાં. કઈ રીતે તમે આ મુવમેન્ટને જોઈ રહ્યા છો? આજે એચડીએફસી એએમસી જોઈએ તો 2.2% ઉપર આજે ટ્રેડ કરી રહ્યું છે. સુપ્રભાત પ્રીતિ. તો આ રીતના મોટા સોદા બજારમાં થતા રહે છે અને આનાથી એચડીએફસી એએમસી ના કામકાજમાં કોઈ મોટું પરિવર્તન થતું નથી. માત્ર એક મોટા રોકાણકારનું નામ બદલીને બીજા મોટા રોકાણકારમાં જતું રહ્યું છે. એટલે પહેલા તો પાયાના મતે એચડીએફસી એએમસી પર ખરીદારીની ભલામણ છે અને એક સમય પર એચડીએફસી એએમસી એક ટોપ પરફોર્મિંગ એસેટ મેનેજમેન્ટ કંપનીમાં ગણતરી થતી હતી. ઘણી બધી એમની જે મ્યુચ્યુઅલ ફંડની સ્કીમ્સ છે એ ટોપ રેટેડ હતી. ત્યારબાદ થોડી ઘણી નીચલી સપાટી જોઈ છે, પણ આજના તારીખમાં બી
કામકાજને લઈને, એમની જે સ્કીમ્સ છે એને લઈને અને પરિણામને લઈને આ બધા માપદંડ પર જે આપણે પાયાનું અનુમાન લગાડીએ છીએ, પાયાના મત લગાડીએ છીએ, તો એ ધ્યાને રાખતા મારા ખ્યાલથી તમારી પાસે રોકાણ હોય તો જાળવી રાખો. ને અમારું અનુમાન એ બી છે કે આવનારા સમયમાં જે રીતના રિટેલ નિવેશકોમાં વૃદ્ધિ થઈ રહી છે અને જે રીતના એમ્ફી તરફથી દર મહિને જે ડેટા આવે છે, તો નિરંતર તમને એસઆઈપીના જે નવા રોકાણકારો છે એની સંખ્યામાં વૃદ્ધિ જોઈ રહ્યા છે. એસઆઈપી માધ્યમ દ્વારા જે કલેક્શન થાય છે અલગ અલગ એસેટ મેનેજમેન્ટ કંપનીમાં, ત્યાં આગળ આપણે વૃદ્ધિ જોઈ રહ્યા છે. તો સ્વાભાવિક છે કે અહીંયા બી તમને ઉપરની તરફના આંકડાઓ જોવા મળશે, જેના કારણે પરિણામ બી સારા આવશે અને જે સ્કીમ્સ છે એ લોકોનું બજાર સારું કરશે તો ડેફિનેટલી બધા જ એસેટ મેનેજમેન્ટની સ્કીમ્સ બી સારું કરશે. એબર્ડીનને વેચાણને લઈને મારા ખ્યાલથી એક શોર્ટ ટુ મીડિયમ ટર્મ માટે કોઈ રિએક્શન આવી શકે છે, જેની ઉપર હું ટિપ્પણી કરવા માટે સક્ષમ નથી. પણ જેમ મેં ટિપ્પણી કરી કે આ વેચવાલીથી કંપનીની કામકાજની ઉપર કોઈ અસર નહીં પડે. તો રોકાણ હોય તો જાળવી રાખો અને ન હોય તો તમે રોકાણ કરી બી શકો છો. જી, તો રોકાણ તમારું છે HDFC AMC પર જાળવી રાખવાની સલાહ છે, અને જો રોકાણ નથી તો નવું રોકાણ પણ કરી શકો છો. સાથે જણાવી દઈએ જેફરીઝનો પણ એક સમાચાર બાદ જે ન્યૂઝ આવ્યા છે, એક મત આવ્યો છે HDFC AMC પર ખરીદદારીની સલાહ સાથે 2450ના લક્ષ્યાંક જેફરીઝ તરફથી આવ્યા છે. એ સાથે જ સમય થયો છે બજાર હેલ્પલાઇન પર એક બ્રેક લઈએ અને બ્રેક બાદ દર્શકોની અન્ય ક્વેરીઝ પર કરીશું નજર. પછી આપનું સ્વાગત છે અને માર્કેટ ઓફકોર્સ અત્યારે પ્રેશરમાં છે અને નિફ્ટી અને સેન્સેક્સમાં આપણે 5% આસપાસનું એક જોઈ રહ્યા છે દબાણ, 5% ઉપરનું, મિડ કેપમાં 0.5% આસપાસનું અને સાથે જ નિફ્ટી બેંકમાં આપણે 18 થી 20 બેઝિસ પોઈન્ટનું દબાણ હજી પણ જોઈ રહ્યા છે. પણ આપણી સાથે નેક્સ્ટ દર્શક મિત્ર જોડાઈ ગયા છે હાર્દિક સોની રાજકોટથી એમના સવાલ સાથે. જી સર, સવાલ પૂછો આપનો. જી મેડમ, CAMS કેમ્સના 10 શેર્સ છે અને 2759 ઉપર મેં પરચેસ કરેલા છે. ઓકે, તો આગળ હું હોલ્ડ કરું કે પછી એને અત્યારે સેલ ઓફ કરી નાખું, એ જરાક મારે હેલ્પ જોઈતી હતી. તમે કેટલો વખત હોલ્ડ કરી શકો છો વધારે? ના, એમાં કોઈ ઇશ્યુ નથી. અગર મને 1 year 2 years ડાઉન ધ લાઈન મને કોઈ ઇશ્યુ નથી હોલ્ડ કરવા માટે. ઓકે, તો લોંગ ટર્મ પોઈન્ટ ઓફ વ્યૂ તમે જોઈ રહ્યા છો કેમ્સ. ગૌરાંગ, શું કરવું જોઈએ આ કાઉન્ટર પર? પ્રીતિ ક્ષમા કરજો, આની ઉપર કવરેજ છે નહીં એટલે હું વિશેષ રૂપમાં ટિપ્પણી નહીં કરી શકું. ઓલરાઈટ, કુનાલ, તમે ટ્રેક કરો છો? યસ, અત્યારે કેમ્સ 2260 પાસે ટ્રેડ કરી રહ્યો છે એન્ડ જે સલાહ અત્યારે બની રહી છે એક્ઝિટ જ બની રહી છે, કેમ કે બ્રેકડાઉન અત્યારે આપણને આ કાઉન્ટરમાં જોવા મળી રહ્યું છે. 200 ટીમે નીચે આ સ્ટોક ટ્રેડ કરી રહ્યો છે અને 2260 પાસે અત્યારે કાઉન્ટર ટ્રેડ કરી રહ્યું છે. 2250 અત્યારે એક ઇમિડિયેટ બોટમ બનાવી છે. વ્યૂ 2250 જો બ્રેક કરે ને તો એક્ઝિટનો જ બની રહ્યો છે. હું 2250 સુધી બસ એટલા માટે આપી રહ્યો છું કે પહેલા પણ 2250 સપોર્ટ લઈને કાઉન્ટર ઉપરમાં આપણને 2400 સુધીની એક અપસાઇડની મોમેન્ટમ બતાવી છે. ઓકે, તો હું કહીશ કે આપણા દર્શક મિત્રોને 2250 ક્લોઝિંગ બેઝિસ પર તમે હોલ્ડ કરો.
જો એ બ્રેક કરે છે તો પ્લીઝ નીકળી જાઓ કાઉન્ટરમાંથી, કેમ કે એના પછી તમને નીચેમાં 2180 થી લઈને 2040 સુધીના લેવલ પર આ કાઉન્ટર બતાવી શકે છે. તો 2250 ને 80 સાથે પોઝિશન અત્યારે ટાઈમ બિંગ માટે હોલ્ડ કરીને ચાલો. ઓકે, 2250 ના સ્ટોપ લોસ માટે અત્યારે તમને સલાહ મળી રહી છે હોલ્ડ કરીને. કેમ્સના કાઉન્ટર પર એક સલાહ. નેક્સ્ટ ક્વેરી તરફ જઈએ. અશ્વિની શર્મા ટક્કુનો સવાલ છે અહીંયા નેલ્કોના કાઉન્ટર પર એમનો સવાલ આવી રહ્યો છે. 200 શેર્સ છે એમની પાસે આ કાઉન્ટરના અને 108ના ભાવની એમની ખરીદદારી બની રહી છે. તો ગૌરાંગજી, આ કાઉન્ટરની સાથે આ સવાલની સાથે સાથે એક મેટલ પર પણ આપણે જે રીતે પરફોર્મન્સ છેલ્લા અમુક દિવસથી જોઈ રહ્યા છીએ, ચાઇનામાં જે ઇઝઆઉટને લઈને નિર્ણય આવી રહ્યા છે, ક્રૂડની અસર અગર આપણે જોઈએ તો તરત આપણે ગ્લોબલ ફેક્ટર્સની અસર મેટલ્સ પર જોતા હોય છે. તો ઓવરઓલ આ સેક્ટર પર અને આ કાઉન્ટર પર દર્શક મિત્રના સવાલ પર શું જવાબ છે? આની સ્ટોક પર ટિપ્પણી નહીં કરું કારણ કે કવરેજ છે નહીં, પણ આ ક્ષેત્ર પર ચાંદની મારો અભિપ્રાય એ છે કે જે બી તકલીફો છે એ ધીરે ધીરે કરીને દૂર થશે. ચાઇનામાં જે લોકડાઉનને લઈને સમાચારો હતા, આજે સાંભળવામાં આવ્યું છે કે ધીરે ધીરે કરીને જે રિસ્ટ્રિક્શન્સ પ્રતિબંધો હતા એ દૂર કરી રહ્યા છે ચાઇના, જેના કારણે અર્થવ્યવસ્થામાં થોડી ઘણી તેજી આવી શકે છે. કન્ઝમ્પશન મેટલ, ફેરસ, નોન ફેરસનું ઉપર જઈ શકે છે. ભારતમાં જે રીતના સરકાર ખર્ચો કરી રહ્યો છે, નીજી કંપનીઓ કેપેક્સમાં ખર્ચો કરી રહી છે, રિયલ એસ્ટેટ સેક્ટરમાં સુધાર થઈ રહ્યો છે, એને જોતા સ્થાનિય માર્કેટમાં બી જે ખપત છે એ ઉપર જશે. લાગત ખર્ચને લઈને જે ચોખ્ખા નફામાં દબાણ હતું એ ધીરે ધીરે કરીને દૂર થઈ રહ્યું છે. ઓપરેટિંગ એફિશિયન્સીઝ લાવવાની વાતો બધી જ મેનેજમેન્ટે કરી છે. તો આ સેક્ટર પર તમારે રોકાણ કરવું જોઈએ. માત્ર એક જ વિનંતી છે કે તમારી રોકાણની સમયસીમા 1.5 થી 2 વર્ષ હોવી જોઈએ, કારણ કે રિકવરીને આવતા અને રિકવરીના જે સકારાત્મક અંદેશાઓ છે એ આંકડાઓમાં આવતા થોડો સમય લાગશે. એ વિચારધારાના આધાર પર હિન્ડાલ્કો, JSW સ્ટીલ અને વેદાંતા આ 3 પર પાયાના મતે ખરીદારીની ભલામણ છે. અહીંયા ખાસ કરીને હિન્ડાલ્કો, JSW સ્ટીલ, વેદાંતા પર એક રોકાણની સલાહ છે, પરંતુ સેક્ટર પર ઓવરઓલ 1.5 થી 2 વર્ષ માટેનો સમયગાળો અને અભિગમ તમારે રાખવો પડશે. નેલ્કોના કાઉન્ટર પર કુનાલ એક ટેકનિકલ મત તમે આપો, જે રીતે જે સવાલ અહીંયાથી આવી રહ્યો છે, આ 200 શેર્સ અને 108ના ભાવની ખરીદારી, તો અહીંયાથી શું કરવું જોઈએ આગળ નેલ્કો પર? વેલ, પ્લીઝ તમે મને ફરીથી ખરીદારીનો રેટ કહેશો? જી, 108ના ભાવની ખરીદારી છે એમની, 108, અને 200 શેર્સ છે એમની પાસે. ઓકે, નેશનલ એલ્યુમિનિયમ 108ના ભાવની ખરીદારી છે. અત્યારે 78 પાસે અત્યારે કાઉન્ટર ટ્રેડ કરી રહ્યું છે. જે વ્યૂ બની રહ્યો છે અત્યારે પ્રેઝન્ટલી ખરીદારી કરીને ચાલવાનો બની રહ્યો છે. 78 પાસે ટ્રેડ કરે છે. હું કહીશ કે પ્રેઝન્ટ લેવલ પર અગેન એક વખત આ કાઉન્ટરમાં એવરેજ કરીને ચાલવું જોઈએ. આ કાઉન્ટરમાં આવનારા દિવસમાં સારી એવી અપસાઇડની મોમેન્ટમ જોવા મળી શકે છે. 100 EMA ઉપર કાઉન્ટર ટ્રેડ કરી રહ્યું છે. લાઇકલી ચાન્સીસ છે કે આ કાઉન્ટર આપણને 98 થી લઈને 100 સુધીના લેવલ અગેન બતાવી શકે એવું લાગી રહ્યું છે. પ્રેઝન્ટ લેવલ પર એવરેજ કરીને ચાલો. નીચે જે આપણે એસએલ મેન્ટેન કરીશું, 72 નો સ્ટ્રીટ એસએલ મેન્ટેન કરીશું. પ્રેઝન્ટ લેવલથી ખરીદારી કરીને ચાલવાનું છે, એટલે કે એવરેજ કરીને ચાલવાનું છે. ઉપરમાં 98, 100 નો ભાવ આવે તો એ લેવલ પર આપણે આ જે એવરેજ કરેલા પ્રાઇસ છે એ બુક કરીને ચાલીશું. તો એવરેજ કરીને ચાલો 72 ના એસએલ ની સાથે. ઓકે, તો 72 રૂપીઝના સ્ટોપ લોસ સાથે એવરેજ કરીને તમે નાલ્કો પર ચાલી શકો છો. નેક્સ્ટ સવાલ માટે વિરલ પારેખ વડોદરાથી આપણી સાથે જોડાઈ ગયા છે. જી સર, સવાલ પૂછો આપનો. હા જી, મારે આઈડીએફસી ફર્સ્ટ બેંકના મેં શેર લીધેલા હતા 47ના પ્રાઇસના. તો અત્યારે મારે જે છે કેટલા ગાળા માટે હોલ્ડ કરી શકો, એટલે એનું પ્રોસ્પેક્ટ શું છે, એટલે કેટલો પ્રાઇસ એમાં આવી શકે એમ છે ફ્યુચરમાં? તમે લોંગ ટર્મ માટે પણ હોલ્ડ કરી શકો છો? હા, લોંગ ટર્મ માટે બી હોલ્ડ કરી શકો છો. ઓકે, આઈડીએફસી ફર્સ્ટ બેંક અત્યારે 60 રૂપિયાની આસપાસ ચાલી રહ્યો છે. તમારી ખરીદી 47 રૂપીઝની છે, એટલે તમને પ્રોફિટ તો થઈ રહ્યો છે, પણ લોંગ ટર્મ તમે હોલ્ડ કરી શકો છો. તો ગૌરાંગ, આઈડીએફસી ફર્સ્ટ બેંક કાઉન્ટર તમને કેવો લાગે? એક બહુ જ મોટું પરિવર્તન થયું છે આઈડીએફસી ફર્સ્ટ બેંકમાં પરિણામના આધાર પર, અને જે તકલીફો ગ્રોસ અને નેટ એનપીએ ને લઈને ઉપરની તરફ હતી, પ્રોવિઝનિંગ્સ ઉપરની તરફ હતા, એ બધામાં જ મારા ખ્યાલથી નીચેની તરફના આપણે આંકડા જોઈ રહ્યા છે. ચોખ્ખા નફામાં બી સારી એવી વૃદ્ધિ થઈ છે, કાસા રેશોમાં બી સુધાર થયો છે, અને લોન બુક ગ્રોથ આવનારા સમયમાં સ્પષ્ટ રૂપે ઉપર જાય એવા અંદેશા મેનેજમેન્ટે પોતાની ટિપ્પણીમાં બતાવ્યા છે. અને આ સ્ટોકે હાલમાં જ એક સર્વોચ્ચ સ્તર બનાવ્યો છે. નાની નીજી ક્ષેત્રની બેંક છે. જો સમયસીમા લગભગ વર્ષ 1.5 વર્ષની હોય તો મને આશ્ચર્ય નહીં થાય આ સ્ટોક તમને 75-85 ની ઉપર જતો દેખાશે.
એ સમય પર તમે ફરી પાછું તમારું જે રોકાણ છે એની ઉપર રિવ્યુ લઈ લેજો અને જો નફો બાંધવાનું મન થાય તમારે ત્યારે તમે નફો બાંધી શકો છો. પણ ડેફિનેટલી એક ટર્નઅરાઉન્ડ સ્ટોરી છે આઈડીએફસી ફર્સ્ટ બેંક. ઓકે, આઈડીએફસી ફર્સ્ટ બેંક આવનારા સમયમાં ખાસ કરીને 75 to 85ના લેવલ્સ બતાવી શકે છે. ફરી તમે ત્યારે રિવ્યૂ કરી શકો છો અથવા તો પ્રોફિટ બુક પણ કરી શકો છો. એ સાથે જ બજાર હેલ્પલાઇન પર અત્યારે લઈએ એક બ્રેક અને બ્રેક બાદ નજર કરીશું અન્ય ક્વેરીઝ પર. બ્રેક પછી આપનું સ્વાગત છે ને નેક્સ્ટ સવાલ પર જઈએ ને નેક્સ્ટ સવાલ જે આવી રહ્યો છે એ છે કુનાલ આઈઆરસીટીસીના કાઉન્ટર પર કેતુલ પટેલનો સવાલ છે. 719 રૂપિયાની એમની ખરીદી છે. શોર્ટ ટર્મ વ્યૂ ચાર્જ કેવા લાગે આપને? ચાર્જ જોવા જઈએ તો થોડા વીક લાગી રહ્યા છે મને. 716 પાસે કાઉન્ટર ટ્રેડ કરી રહ્યો છે. નીચેમાં 700 સુધીની મોમેન્ટમમાં આપણને આઈઆરસીટીસી બતાવી શકે એવું લાગી રહ્યું છે. જો થોડો વ્યૂ લાંબો હોય અને 700 સુધી જો ઉભા રહેવાની ક્ષમતા હોય તો હું કહીશ કે વેટ એન્ડ વોચ કરો, કેમ કે 700 થી સારું બાઉન્સ બેક કાઉન્ટર આપણને બતાવી શકે છે. ઉપરમાં 740 અને 740 પછી 775 સુધીના લેવલ આપણને કાઉન્ટર બતાવવા માટે સક્ષમ છે. તો 700 સુધીની એક મોમેન્ટમ ડાઉન સાઇડની જોવા મળી રહી છે. 700 નું લેવલ જો બતાવે છે તો એ લેવલ પર એવરેજ કરીને પણ ચાલી શકાય. એન્ડ એ લેવલ પર આપણે જે એસએલ મેન્ટેન કરીશું એ છે 684 નો, 684 નો. ઓકે, 740 થી 775ના લેવલ્સ આ સ્ટોક બતાવી શકે છે. આઈઆરસીટીસી પર સલાહ સ્ટોપ લોસ મેન્ટેન કરવાનો છે તમારે 684નો. આગળ નેક્સ્ટ ક્વેરી પર નજર કરીએ. મહેશ ચંદાની એમનો સવાલ વોલ્ટાસના કાઉન્ટર પર છે. ગૌરાંગજી, અહીંયા એમણે 35 શેર્સ લીધેલા છે વોલ્ટાસના. ખરીદદારીની કિંમત છે એમની 968. એક વર્ષથી વધારેના વ્યૂ માટેનું અગર મત હોય વોલ્ટાસના કાઉન્ટર પર તો શું સલાહ છે ગૌરાંગજી? પણ જાળવી રાખો અને ઘટાડે જો તમારી પાસે રોકાણ લાયક મૂડી હોય લાંબા ગાળા માટે તો તમે તમારું રોકાણ વધારી બી શકો છો. અને 825 800 ની તરફ જો ઘટાડામાં તમને જતો દેખાય તો મારા ખ્યાલથી એ સ્તરની આસપાસ ધીરે ધીરે તમે બીજા શેર ખરીદારી કરીને તમારી જે ખરીદના સ્તર છે એ નીચે બી લાવી શકો છો અને સંખ્યા બી તમારી વધી જશે. ટ્રેડિશનલી આ સિઝનમાં એસીની ઓફટેકના આંકડાઓ જે છે એ થોડા નીચે આવે કારણ કે ઠંડીની સિઝન છે. પણ જેમ જેમ ઠંડી દૂર થાય અને ઉનાળા ગરમીની સિઝનો આવે છે તો સારા એવા ઓફટેક નંબર્સ થાય છે. અને માત્ર ભારતમાં નહીં, બાકી વિદેશોમાં બી આ કંપનીઓ પોતાના જે ઇક્વિપમેન્ટ્સ છે, એર કન્ડિશનિંગ, અધરવાઇઝ કુલિંગ ટાવર્સ વગેરે એ ઉપલબ્ધ કરાવે છે. ક્વાઇટ ગુડ અપ્લાયન્સીસમાં, કન્ઝ્યુમર ડ્યુરેબલ અપ્લાયન્સીસમાં એક બહુ જ મોટું નામ છે વોલ્ટાસ. એટલે લાંબા ગાળા માટે જાળવી રાખો ને 850 ને 800 ની આસપાસ ઘટાડામાં આવતો દેખાય તો બીજું તમે ખરીદારી બી કરી શકો છો. ઓકે, તો હોલ્ડ ઓન ટુ વોલ્ટાસ અને 800 850માં તમે કાઉન્ટર એડ પણ કરી શકો છો. નેક્સ્ટ સવાલ પર કુનાલ વર્ષા શાનો છે. ઇરકોન ઇન્ટરનેશનલ અને બીસીજીમાં એમને ફ્રેશ એન્ટ્રી કરવી છે 6 મહિના માટે. તો કોઈ ટાર્ગેટ્સ બનતા જોઈ રહ્યા છો તમે અહીંયા? ઇરકોન અત્યારે એન્ટ્રી કરવાનું કોઈ લેવલ નથી જોવા મળી રહ્યું. ઘણી સારી મોમેન્ટમ આપણને રિસેન્ટ ડેઝમાં જોવા મળી ગઈ છે. 40 થી વન વે ઉપરમાં 66 સુધીનું. તો
કોઈ ખરીદારી નથી કરવાનું ઇકોનમાં ટાઈમિંગ માટે અત્યારે. અને સામે સાઈડ બીસીજી જોવા જઈએ તો અત્યારે જે પ્રમાણેની મોમેન્ટમ કાઉન્ટર્સમાં છે, હું કહીશ કે કાઉન્ટરમાં અત્યારે વેટ એન્ડ વોચ કરો. ડાઉન ટ્રેન્ડમાં અત્યારે કાઉન્ટર ટ્રેડ કરી રહ્યો છે એન્ડ ફર્ધર ડાઉન સાઈડની મોમેન્ટમ પણ આપણને કાઉન્ટરમાં જોવા મળી શકે છે, જેનામાં કાઉન્ટર નીચે 25 રૂપિયા સુધીનો પણ ઘટાડો બતાવી શકે એવું લાગી રહ્યું છે. તો બંને કાઉન્ટરમાં અત્યારે કોઈ નવી ખરીદારી કરવાની નથી. જી, ખાસ આ કાઉન્ટર પર એક સલાહ આવી રહી છે અને હવે સીધા જોઈએ આરબીઆઈ ગવર્નર શક્તિકાંતા દાસ હવે પોલિસી બાદ પ્રેસને સંબોધી રહ્યા છે. variety from time to time. So monetary policies can never be colorful. They have to be serious. Okay, is it done? Thank you very much. हाँ, क्या है, माइक इज ओके? नहीं, ये ऑटोमेटिक नहीं है आज. ओके, ठीक है. इज इट ओके नाउ? अच्छा, ओके, बट ये तो मेरा yes, Yogesh, we can start. Hello and welcome to the post-policy press conference. Today we are joined with in this press conference by Governor Shri Shaktikant Das, Deputy Governors Shri M.K. Jain, Dr. Michael D. Patra, Shri T. Ravi Shankar, and Executive Directors Dr. O.P. Mal, Shri Saurav Sinha. We have Shri R. Subramaniam joining us and Dr. Rajiv Ranjan, along with my colleague from Monetary Policy Department. So we have 21 colleagues from the media today, and before I invite them to ask questions, I would request you to kindly give some opening remarks so that we can start off the press conference. Thank you. Good afternoon to everyone. Happy to have you here. This time in the statement, there was a particular para 15 where I have tried to summarize what exactly are the key takeaways, but nonetheless, I would like to highlight 6 points as the highlights of today's MPC, today's monetary policy. The first is that India's GDP growth is resilient. It is holding on and it is doing well in a world of slowing growth and possibilities of recession across several countries. That's the first point. Number 2, headline inflation is moderating, and in fact, with regard to inflation, I would like to say that the worst of inflation is behind us. I think this point needs to be taken note of. The worst of inflation is behind us. Globally also, the same trend is visible with the moderation in commodity prices, crude oil prices, and several other prices. Third point, while inflation is moderating and while we recognize and we state that the worst of inflation is behind us, but there is no room for complacency. We have to be extremely watchful, and we'll have to be nimble in our actions. We have to watchful and we have to act should it become necessary. So therefore, I said that the battle against inflation is not over because there is no room for complacency. But let me reiterate again, the worst of inflation is behind us. And it is moderating. We have given the inflation path till second quarter of next year. The fourth point I would like to say is with regard to liquidity. We are ready to undertake liquidity operations to inject liquidity, but we will look for durable signs of a turn in the liquidity cycle. Fifth point, the story of Indian rupee is one of resilience and stability. And we remain committed to act to prevent excessive volatility of our exchange rate. And our focus will continue to be on orderly evolution of the exchange rate. The sixth point, the current account deficit is eminently manageable, and let there not be any doubt about it.
And to amplify further, the foreign exchange reserves have gone up from 524.5 billion in October 21st to 561.2 billion on December 2nd, and that's an increase of 36.7 billion. Also, as I have stated, the external debt ratios of India are low by international standards. So overall, I would say that the Indian economy is overall status of the Indian economy is that the Indian economy is resilient, and I think this is India stands out as an island of resilience in an otherwise volatile and gloomy world. Thank you. Thank you, sir, for those opening remarks. To start the press conference, I'll invite Mr. Anand Adhikari from Business Today to ask his question. Good afternoon, sir. Sir, I just want to know, I'm not going to ask you about the RBI's terminal rate in the current monetary tightening cycle, but any estimate of the Fed terminal rate which RBI has, any estimate there? You see, the first thing I have to say is that the Fed rate or the terminal rate is important for the whole world, as also India, because it impacts so many aspects, particularly with regard to the currency market. But our policies are primarily governed and determined by our domestic factors, the domestic scenario on growth and inflation. It is not a case that we look at the Fed policy rate and take our decision. We take our decisions on monetary policy rate stance based on our domestic factors. Okay, thank you. Thank you, sir. I'll move on to Mr. Govardhan Rangan from Economic Times. Good afternoon, Governor. So you spoke about that inflation, the worst is behind us. At the same time, that we cannot be complacent about that. And in your speech in the morning, you hinted at that it will be data dependent. So if one puts all these three together, if the data does not deviate from the path that you have projected, will that mean that you are closer to the peak interest rate cycle? Thank you. You see, we are living in an uncertain world. The outlook is extremely uncertain. So therefore, what we will do if it doesn't match our expectations is something on which it's not possible for me to comment at this stage. And so therefore, all that we are saying is that we will keep on monitoring the overall outlook, and as and when necessary, we will act. And throughout this last almost 3 years now, we have acted, whenever it was necessary, proactively, effectively, in all respects, not just with regard to interest rates. When we reduced the interest rates, we were on the, our effort was to act, our effort was to be as nimble as possible. And now, when we have been increasing the rates, over the last, that is since the month of May, we have been also sort of been guided by the incoming data and the outlook. Now, from that, what conclusion you will draw and what it indicates is something which will be your interpretation. It's not possible for me to say that would it mean this or would it mean that. Thank you, sir. I hope I have answered your question, but please, understand that we will go by our domestic factors and we will watch the incoming data. We will also, because it cannot be backward looking, data is always backward looking. We will also keep on assessing the future scenario, the evolving dynamics of inflation and growth, and then act. Would you like to add something? Thank you. Thank you, sir. I'll move on to Ms. Lata Venkatesh from CNBC TV18. Governor, at 6.25 current repo rate, your forecast 1 year down inflation is 5.2. If you take the average of Q1 and Q2 for next year. So your positive real rate ex ante is 100 basis points, 1%. When you shifted from neutral to accommodation, it was 2%. So 85 basis points, exact arithmetic will be 85 basis. Yeah. Yes.
So when you do you want that kind of a real rate? What do you have in mind? Since you quoted that past also in the previous policy. This we have, we have been discussing this at length internally. I would request Deputy Governor Dr. Michael Patra to take this question. So as you put the mic on. It comes on, I think. No, it's not coming. Oh. Yeah. So as you heard, Governor, the real rate is just 85 bips. But when that is achieved, that will be achieved only in the second quarter. Okay. At that time, what will be the inflation gap? Will inflation be at target? Is the question that we need to ask. May I add, you have brought this new phrase, core inflation, in your, when you explain your stance, elaborate your stance, saying that the MPC will look at gradual, calibrated increases and break the persistence of core inflation. So do you have a trajectory, and do you want that also to come to fore? No, or core inflation, this is not the first time that we are talking about it. I mean, earlier also we have talked about core inflation, but over the last 6-7 months, I think it has remained sticky around 6%, and that is what I have said. So therefore, this time all that I have done is that this issue also needs, we have placed it on the table because that also needs to be specifically addressed and kept in mind when we are, decomposing, breaking up our inflation analysis. धन्यवाद महोदय। अब मैं आमंत्रित करूंगा ब्रजेश कुमार, जी बिजनेस। તો આ રીતે આપણે સાંભળ્યું આરબીઆઈ ગવર્નર દ્વારા જે ખાસ કરીને ઇન્ડિકેશન મોંઘવારી પર એમણે જે મત આપ્યો છે કે ખરાબ સમય વીતી ગયો છે એવું એમનું માનવું છે। સાથે જ વિશ્વભરમાં પણ જે ગ્લોબલ સ્લોડાઉનની ને ઇન્ફ્લેશનનો ભય હતો એ થોડો ઓછો થતો દેખાય છે। ઇન્ડિકેશન એમના તરફથી આવી રહ્યા છે। રૂપિયા પર એમની જે કમેન્ટ્સ આવી રહી છે તો ઓવરઓલ એક પોલિસીને એમણે ડીકોડ કરી અત્યારે પ્રેસને તેઓ સંબોધી રહ્યા છે। સાથે જ સમય થયો છે કે બજાર હેલ્પલાઇન પર હવે એક બ્રેક લેવો પડશે। બ્રેક બાદ દર્શકોની ક્વેરીઝ પર કરીશું નહીં। સ્વાગત છે એક વાર ફરી બજાર હેલ્પલાઇન પર આપનું અને ગૌરાંગ શાહ કુનાલ પરાર આપણી સાથે જોડાયેલા છે દર્શકોના પ્રશ્નના સમાધાન માટે। શરૂઆત કરીએ ફરી દર્શકોની ક્વેરીઝ સાથે। આ સવાલ જે આવી રહ્યો છે મુકેશ પટેલનો આ સવાલ છે અહીંયાથી। કુનાલ, નજર કરો અલોક ઇન્ડસ્ટ્રીઝના કાઉન્ટર પર
એમને ખાસ કરીને જે પૂછ્યું છે સવાલ 28ના ભાવની એમની ખરીદદારી બની રહી છે આલોક ઇન્ડસ્ટ્રીઝના કાઉન્ટર પર. અગર તમે ટેકનિકલી ટ્રેક કરતા હો, ચાર્ટ્સ અગર જુઓ તો હોલ્ડ કે પછી સેલ, શું કરવું જોઈએ આ કાઉન્ટર પર? હાલ 15ની આસપાસ ટ્રેડ કરી રહ્યું છે કાઉન્ટર. માં છે એન્ડ ફર્ધર ડાઉનસાઇડ મોમેન્ટમ પણ આપણને આ કાઉન્ટરમાં જોવા મળી શકે એવું લાગી રહ્યું છે. તો રિકમેન્ડેશન અત્યારે સેલ કરીને જ ચાલવાનું બની રહ્યું છે. પોઝિશન એક્ઝિટ કરીને ચાલુ વધારે સારું રહેશે. ફર્ધર ડાઉનસાઇડમાં કાઉન્ટર આપણને 14 રૂપિયા અને જો બ્રેક કરે તો 12 રૂપિયા સુધીની પણ ડાઉનસાઇડની મોમેન્ટમ બતાવી શકે એમ લાગી રહ્યું છે. ઓકે, તો આલોક ઇન્ડસ્ટ્રીઝ પર આવ્યું બની રહ્યો છે. મીનવાઇલ બેંક નિફ્ટી પર નજર કરો. એક થોડી રિકવરી આપણને આવતા જોવાઈ રહી છે અને જો લાસ્ટ આવરમાં જોઈએ તો બધા જ બેન્કિંગ કાઉન્ટર્સમાં આપણે ખરીદી ઇનિશિએટ થતા જોઈ રહ્યા છીએ. બેંક ઓફ બરોડા, આઈસીઆઈસીઆઈ બેંક, એચડીએફસી બેંક, એક્સિસ બેંક એ તો ખરીદીના મોડમાં હતા જ, પણ બાકીના કાઉન્ટર્સમાં પણ આપણે ખરીદી ઇનિશિએટ થતા જોઈ રહ્યા છીએ. અને સૌથી વધારે અત્યારે જોઈએ તો આમ તો ફેડરલ બેંકમાં ખરીદી આવતા આપણે જોઈ રહ્યા છીએ, પણ બધા જ કાઉન્ટર્સમાં ખરીદી ઇનિશિએટ થઈ રહી છે અને નિયરલી ફ્લેટ ટુ નેગેટિવ ફ્લેટિશ કારોબાર અત્યારે આપણે બેંક નિફ્ટીમાં જોઈ રહ્યા છીએ. જો કે સેન્સેક્સ અને નિફ્ટીમાં 0.5% દબાણ હજી બી બનેલું છે અને મિડ કેપમાં 40 બેઝિસ પોઈન્ટનું દબાણ હજી પણ બનેલું છે. નેક્સ્ટ સવાલ પર જઈએ અને જે નેક્સ્ટ સવાલ છે ગૌરાંગ એ છે બીપીસીએલના કાઉન્ટર પર. પદ્મલતા શર્માનો સવાલ છે. 100 કાઉન્ટર્સ છે 450 રૂપિયાના ભાવમાં 1 વર્ષની એ ટાઈમ ફ્રેમ રાખી રહ્યા છે. હવે આજે જોઈએ તો બધા જ ઓઇલ કાઉન્ટર્સમાં ને આપણે એક સારી તેજી જોઈશું. જે રીતે ક્રૂડના ભાવ 11 મહિના પછી એક પ્રી રશિયા યુક્રેન વોરના લેવલ પર આવ્યા છે. $80 પ્રતિ બેરલની આસપાસ આવ્યા છે. કઈ રીતે તમે જુઓ છો બીપીસીએલ અને આ આખા સેગમેન્ટને તમે કઈ રીતે જોઈ રહ્યા છો? બીપીસીએલ અને એચપીસીએલ પર ખરીદારીની ભલામણ છે. આઈઓસી પર ઉછાળે વેચવાની ભલામણ છે. અને ક્રૂડના ભાવ જ્યારે $30-35 બી હતા પ્રતિ બેરલ, ત્યારે બી કોઈ મોટું યોગદાન આપણે ઓઇલ માર્કેટિંગ કંપનીઝથી આવતું નહોતું જોયું. અને જ્યારે $125-130 પ્રતિ બેરલ જોયું, ત્યારે બી કોઈ જાતનું કોન્ટ્રીબ્યુશન આવતું નહોતું જોયું. ઉપરથી દબાણ હતું ઓઇલ માર્કેટિંગ કંપનીઝ પર. હવે જ્યારે કાચા તેલ વળી પાછા નીચે આવી રહ્યા છે તો એક નીજક રિએક્શન તમને જોવા મળે છે. એક વસ્તુ સારી છે કે સરકારી કંપનીઓ હોવાના કારણે દર વર્ષે તમને એક સારું ડિવિડન્ડ મળે છે. પણ તમે શેરમાં રોકાણ કરો છો મોટા ડિવિડન્ડ માટે નહીં, પણ તમારા રોકાણની ઉપર એ કંપની અથવા તો એ શેર તમને કામકાજના આધાર પર, પરિણામના આધાર પર ઉપરની સપાટી આવે ને તમારા રોકાણ પર સારી એવી વૃદ્ધિ જોવા મળે. તો અને ઓફકોર્સ આ એક કંપની એવી હતી બીપીસીએલ જે સર્વોચ્ચમ સ્તર પર વિનિવેશને લઈને સરકારની વાતો હતી અને જમીની સ્તર પર હાલ સુધી બી કાંઈ જોવા નથી મળ્યું. તો મારા મતે કવરેજ છે, રોકાણની ભલામણ છે, પણ ઓઇલ માર્કેટિંગ કંપનીઝને છોડીને બાકી અન્ય ક્ષેત્ર ઘણા બધા છે જ્યાં આગળ તમે રોકાણ કરી શકો છો. જી, તો આ કંપનીઓ સિવાય અન્ય કંપનીઓ પણ છે કે જ્યાં રોકાણ કરી શકો છો. બાકી એચપીસીએલ, બીપીસીએલ પર ખરીદારી કરો, આઈએફસી પર સેલ ઓન રાઇઝની સલાહ. એ સાથે જ બજાર હેલ્પલાઇન પર અત્યારે લેવો પડશે એક બ્રેક બાદ દર્શકોની અન્ય ક્વેરીઝ પર કરીશું નજર.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને નેક્સ્ટ સવાલ કુનાલ જે આવી રહ્યો છે દુમાડિયા દુર્ગેશ પટેલનો આદિત્ય બિરલા ફેશનમાં ક્યારે એન્ટ્રી કરવી જોઈએ, સ્ટોપ લોસ અને ટાર્ગેટ 4 મહિનાના વ્યૂ પોઈન્ટથી એમને જોઈએ છે. હવે આપણે ગઈકાલે જોયું હતું કે આદિત્ય બિરલામાં એક હાઈએસ્ટ ફ્રન્ટ રનર કન્ટેન્ડર છે TCNS ફેશન ક્લોધિંગને બાય કરવા માટે, જે કે ડબલ્યુને એવા બ્રાન્ડ્સ ઓન કરતી હોય છે. કઈ રીતે તમે આદિત્ય બિરલા એન્ડ રિટેલને જોઈ, આદિત્ય બિરલા ફેશન અને રિટેલના કાઉન્ટરને જોઈ રહ્યા છો? અત્યારે આપણે ચાર્ટ વાઇઝ જોઈએ તો કેવો લાગે તમને? વેલ, અત્યારે ચાર્ટ વાઇઝ જોઈએ તો મોમેન્ટમ પોઝિટિવ છે એન્ડ પ્રેઝન્ટ લેવલથી જો પોઝિશન બનાવીને ચાલુ હોય તો ચાલી શકાય. નીચે 299 નો આપણે સ્ટ્રીટ એસએલ મેન્ટેન કરીશું, 299 નો પોઝિશન લોંગ કરવાની છે, 299 નો એસએલ મેન્ટેન કરવાનો છે. ટાર્ગેટની વાત કરી ઉપરમાં તો 324 નો પહેલો ટાર્ગેટ, 324 નો પહેલો ટાર્ગેટ છે જે કાઉન્ટર આપણને બતાવી શકે અને 324 જો બ્રેક કરે છે તો 350 સુધીના પણ લેવલ આપણને ઉપરની તરફ જોવા મળી શકે છે. તો વ્યૂ પોઝિટિવ સાઇડનો જ રાખવાનો છે 299 ના એસએલની સાથે. ઓકે, 299 ના એક એસએલની સલાહ આ સ્ટોક પર મળી રહી છે આદિત્ય બિરલા ફેશન એન્ડ રિટેલના કાઉન્ટર પર. નેક્સ્ટ સવાલ જે છે નીતિન પટેલનો, શોર્ટ ટર્મ માટે એમને વ્યૂ જોઈએ છે. કુનાલ, મધરસન સુમી વાયરિંગ એનું કાઉન્ટર છે અને સાથે જે છે અદાની એન્ટરપ્રાઇઝીસ, આ બંનેમાં ફ્રેશ એન્ટ્રી કરવી હોય તો ટાર્ગેટ સ્ટોપ લોસ શું બને છે શોર્ટ ટર્મ માટે બંને કાઉન્ટર્સ પર? મધરસન સુમી વાયરિંગની વાત કરું તો અત્યારે મને નથી લાગતું કે કોઈ નવી પોઝિશન બનાવીને ચાલુ જોઈએ. ખાસ ડેટા બી નથી અને ચાર્ટ પર એટલો અત્યારે કન્વિન્સિંગ નથી લાગી રહ્યો. એન્ડ અદાની એન્ટરપ્રાઇઝની વાત કરીએ, એક સારી એવી રેલી આપણને કાઉન્ટરમાં જોવા મળી ગઈ છે. હું કહીશ કે પ્રેઝન્ટ લેવલથી જો ખરીદારી કરીને ચાલુ તો ચાલી શકાય. એટલું જરૂરથી કહીશ કે થોડોક રિસ્કી કાઉન્ટર હશે. અત્યારે 4013 પાસે ટ્રેડ કરી રહ્યું છે, પોઝિશન બનાવીને ચાલુ તો ચાલી શકાય. 3800 નો એસએલ આપણે આમાં મેન્ટેન કરવાનો છે, 3800 નો, એટલે કે 5.5% નો એસએલ અત્યારે કાઉન્ટરમાં બની રહ્યો છે. ઉપરના ટાર્ગેટની વાત કરીએ તો 4175, 4175, 4175 નો પહેલો ટાર્ગેટ અને એ જો બ્રેક કરે તો 4440, એટલે કે 4440 નો પણ ટાર્ગેટ આપણા કાઉન્ટરમાં જોવા મળી શકે છે. તો પોઝિશન લોંગ કરીને ચાલો 3800 ના એસએલ ની સાથે. ઓકે, તો પોઝિશન લોંગ કરીને ચાલવાની તમને એક એડવાઇસ મળી રહી છે. ગૌરાંગ, એક એવિએશન સેક્ટર પર એક મારે વ્યૂ લેવો હતો અને આપણે આજે જે જોઈ રહ્યા છે કે જે આઈટાનો જે એક રિપોર્ટ આવ્યો છે એને કહી રહ્યા છે કે જે ગ્લોબલ એરલાઇન ઇન્ડસ્ટ્રી છે એ પ્રોફિટેબિલિટીમાં આવી શકે છે ઇન 2023. હવે આઈ રિમેમ્બર જ્યારે આપણે લોકડાઉનમાં ગયા ત્યારે એરલાઇન ઇન્ડસ્ટ્રીઝનું આપણે જે એ લોકો કહેતા હતા કે 5 વર્ષ લાગશે, બાય 2025 એ લોકો એક પોઝિટિવ મોડ પર આવી શકે છે. હવે અહીંયા મનાઈ રહ્યું છે કે અત્યારે 2022માં પણ એક પ્રોફિટની ટ્રેજેક્ટરીમાં આવી શકે છે. તમે કઈ રીતે જુઓ છો આપણી ગ્લોબલ એવિએશન ઇન્ડસ્ટ્રી વિઝ વર્લ્ડ ઓવરની એવિએશન ઇન્ડસ્ટ્રી? મારા મતે જે રિવેન્જ ટ્રાવેલ ખાસ કરીને શરૂ થયું, મહામારીમાં જે પ્રતિબંધો લાગેલા એને પાછા લેવા, હોટલ રૂમ્સની ટેરિફની રન રેટ હતી એ બી ઉપર ગઈ અને અનુમાન છે કે 15% હજુ ઉપર જશે. ફ્લાઇટ્સમાં તમે જોયું જે રીતના ઓક્યુપન્સી ધીરે ધીરે કરીને વધી, અને ખાસ કરીને ભારતમાં તમે જોવા જાઓ તો ઇન્ડિગોએ સારા એવા સંખ્યામાં વૃદ્ધિ કરી છે વિમાનોની. એર ઇન્ડિયા, વિસ્તારા બી વિમાનમાં વૃદ્ધિ કરી રહ્યા છે સંખ્યામાં. સ્પાઇસ જેટ બી સંખ્યામાં વૃદ્ધિ કરી રહી છે. તો તમે એક અનુમાન લગાડી, અને ભારત દેશમાં જે રીતના ભાજપ સરકારે ભારત નિર્માણને લઈને નવા એરપોર્ટ્સ બનાવવાની વાત કરી છે, શરૂ કર્યા છે, રિજનલ કનેક્ટિવિટી ઉડાનને લઈને જે રીતના જમીની સ્તર પર કામકાજ કરી રહ્યું છે, તો એક બહુ જ મોટી ઓપોર્ચ્યુનિટી છે એરલાઇન ઇન્ડસ્ટ્રીથી જોડાયેલી કંપનીઓને આનો લાભ લેવા માટે. એની સાથે જ ડોમેસ્ટિક નહીં પણ ઇન્ટરનેશનલ કનેક્ટિવિટી બી ભારતથી બાકી અન્ય દેશોમાં જે ફ્લાઇટ જાય છે એમાં બી વૃદ્ધિ થઈ છે. અને ઓવરઓલ મારા ખ્યાલથી જો પરિસ્થિતિમાં સુધાર થશે તો એક બહુ જ મોટી બેનિફિટ એવિએશન સેક્ટર સાથે સાથે હોટલ ઇન્ડસ્ટ્રીને પણ આવશે. આ સેક્ટરથી જોડાયેલી જે એક સૌથી મોટી કંપની છે લો કોસ્ટ કેરિયરની, ઇન્ટરગ્લોબ એવિએશન, એની ઉપર પાયાના મતે રોકાણની ભલામણ છે લાંબા ગાળા માટે. અને હું આશા કરું છું કે જે રિપોર્ટ્સ ટર્નઅરાઉન્ડને લઈને એવિએશન સેક્ટર નફામાં આવે એ વાતો આપણે વાંચી રહ્યા છે એ વાસ્તવિકતામાં પરિવર્તન થાય. જી,
તો ખાસ કરીને એક સેક્ટર પર એક લાંબા ગાળા માટે પોઝિટિવ મત તો છે જ, પરંતુ ઇન્ટરગ્લોબ એવિએશન સ્ટોક પર પણ તમને એક રોકાણની સલાહ છે. એ સાથે જ સમય થયો છે કે રજા લેવાની છે. ગૌરાંગજી, આપના તરફથી કોઈ ડિસ્ક્લોઝર્સ? ઘણો આભાર આપ બંનેનો. ચાંદની અને પ્રીતિ, વ્યક્તિગત રોકાણ નથી પણ ક્લાયન્ટોને સલાહ છે. જી કુનાલ, આપના તરફથી ડિસ્ક્લોઝર્સ? વેલ, જેટલા પણ સ્ટોક ડિસ્કસ કર્યા છે એમાં એક નેશનલ એલ્યુમિનિયમ કરીને સ્ટોક છે જે મારા પોર્ટફોલિયોમાં લાંબા ગાળા માટે મેં ખરીદીને રાખ્યા છે. બીજા કોઈ સ્ટોકમાં મારું પર્સનલ હોલ્ડિંગ નથી, અને આ શો પર બોલાવવા માટે તમારો બંનેનો ઘણો ઘણો આભાર. જી, આપ બંનેનો આભાર. અમારી સાથે જોડાયા અને દર્શકોના પ્રશ્નોના સમાધાન આપ્યા. આભાર. અરે એ સાથે જ સમય થયો છે બજાર હેલ્પલાઇન પર મને અને પ્રીતિને પણ આપશો રજા. આગળ સહયોગી યશ લઈને જોડાશે આપની કંપની. જોતા રહો CNBC બજાર.